पुलिस ने एसओजी शाखा द्वारा लखपत तालुकाना वालका गामेथी एक શખ્સના કબજામાં મેગઝિન અને જીવતા કારતૂસ ઝડપી લઈ તેની પૂછપરછ હાથ ધરી છે। પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે લખપત તાલુકાના વાલકા ગામે રહેતા હુસૈન સુમરાના ઘરે દરોડો પાડતા તેના ઘરેથી 36 જીવતા કારતૂસ તથા 2 મેગઝિન મળી આવ્યા હતા। આ બંને મેગઝિન તેને તેના બનેવી જેનું નામ ખાન છે તેની પાસેથી પ્રાપ્ત થયેલ હોવાનું તપાસમાં બહાર આવેલ છે। પોલીસે આ બંનેને આરોપીઓની ધરપકડ કરી તેમના રિમાન્ડ મેળવવાની કામગીરી હાથ ધરી છે। આ શખ્સોની કોલ ડિટેલ કઢાવીને તેમણે આ કારતૂસ તથા એમ્યુનિશન ક્યાંથી મેળવ્યા અને ક્યાં આપવાના હતા તેની તથા તેઓ કોના કોના સંપર્કમાં હતા તેની તપાસ પોલીસે હાથ ધરી છે। કચ્છના સરહદી વિસ્તારમાં આવેલા ગામડામાંથી આ પ્રકારના ઓટોમેટિક હથિયારોના એમ્યુનિશન મળી આવતા પોલીસે સઘન તપાસ હાથ ધરી છે અને આ પ્રકારના કામોમાં કોણ કોણ સંડોવાયેલા છે તેની શોધખોળ પણ કરી છે। આ અંગે એસઓજીના પીઆઈ શ્રી ચાવડાએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી। અમને ગઈકાલે બાતમી એવી મળેલી કે વાલકા ગામનો હુસૈન મોહમ્મદ સુમરા એની પાસે ઓટોમેટિક વેપનના જે છે એના એમ્યુનિશન છે એવી ખાનગી રહે બાતમી મળેલી। એ અનુસંધાને એના ઘરે તપાસ દરમિયાન અમને 36 જીવતા કારતૂસ અને 2 મેગઝિન મળી આવેલા હતા। તપાસ દરમિયાન હાલ પ્રાથમિક એવી માહિતી એના પાસેથી મળી આવે છે કે એ જે 2 મેગઝિન છે એને પોતાના બનેવી ખાન કરીને છે એ બનેવીને એને આપેલા હતા। એટલે હાલ સુધી તો પ્રાથમિક માહિતી આટલા સુધી છે। અમે એનો અત્યારે તો રિમાન્ડની પ્રોસિજર માટે ટ્રાય કરીએ છીએ અને રિમાન્ડ દરમિયાન વધુ કંઈ જે કંઈ કે આ જે મેગઝિન છે તો કંઈ હથિયાર મળી આવેલ છે અથવા કોઈના પાસેથી હથિયાર બીજા એને રાખેલા છે કે એ આગળની જે આગળની માહિતી છે ઇન્ટ્રોગેશન દરમિયાન